ખૂબ ડીઝલ તારું મિશન લઈ જા કર અરે ભાઈ તમે બતાવો ઓલા ગાળે એક પૈડું ઠેરાય ઈ રીતે રિવેસ માં જ નકર બીજો આ ખાડા પાયા તું બધી રહે ને પછી કરેક્ટ તો લાગે જ ને 500 જણા છે એવું ગણો નહીં આડા નો મળજો લો
આને બ્રેક ન લાગતી ભાઈ તું પડી જા ખાડામાં. પાણા રાખે છે, પાણા રાખે છે. ઈસીબીથી ધક્કો માર દેવાનો. એમ જીસીબી ધક્કો મારવો તો બહાર ઉડું કરનો નાખી. હવે જો આપણે લાવી દઈએ ખોટું. આ ભેંસ મરી ગયેલી છે, જીસીબી દાટવા આવેલી છે. તો આખી જઈને દિવાલ પર પગ બાઈક પગ. અહીંયા કણા જાવ લોકો કેવા આ ગાળીઓ નાખો છે. કુતરાઓને અત્યારની વાસ આવી ગઈ. હે રસિક બહુ પોરે કુતરાની વાસ જો આવી ગઈ. આ કુતરા પાર થવા જાય આમ કહો તો ડાયરેક્ટ કાંટો વાગી.